एक और कोरोना वायरस नाम की महामारी से निपटने के लिए जिला प्रशासन जीतोड़ मेहनत करता हुआ नजर आता है, तो दूसरी ओर एक लापरवाही का भी मामला सामने आ रहा है। आपको बता दें कि वडोदरा शहर के वार्ड नंबर 4 में सफाई कर्मचारी बिना मास्क के काम करते हुए नजर आए। इन लोगों को अब तक प्रशासन के द्वारा मास्क नहीं दिए गए हैं, जिसे लेकर शहर के लोगों में काफी गुस्सा भी दिखाई पड़ा। आपको बता दें कि कॉन्ट्रैक्टर्स की मांग है कि सफाई कर्मचारियों में मास्क का वितरण किया जाए, और इसी मांग के साथ आज एक कॉन्ट्रैक्टर के द्वारा जरूरी अधिकारी से मुलाकात भी की गई। कोरोना वायरस का संकट अब भारत में भी बढ़ चुका है, और ऐसे में जिला प्रशासन के द्वारा कई अहम कदम भी उठाए जा रहे हैं। आपको बता दें कि गुजरात में सभी जिला प्रशासनों के द्वारा कई तरह के एहतियाती कदम उठाए गए हैं। इसी बीच वडोदरा शहर में एक ऐसा किस्सा सामने आया है जहां पर सफाई कर्मचारी बिना मास्क के सफाई करते हुए नजर आ रहे हैं। जब जिला प्रशासन हर एक नागरिक को सुरक्षित और स्वच्छ रहने की सलाह दे रहा है और स्वच्छता बनाए रखने की सलाह दे रहा है, तब स्वच्छता बनाए रखता एक सफाई कर्मचारी ही बिना मास्क के काम करता हुआ वार्ड नंबर 4 की कचहरी में नजर आया। आपको बता दें कि इन लोगों को, इन सभी सफाई के कर्मचारियों को जिला प्रशासन के द्वारा मास्क मुआयना नहीं कराए गए हैं, उन्हें सैनिटाइजर भी नहीं दिया गया है। आपको बता दें कि यह लोग सफाई बनाए रखने का काम शहर में कर रहे हैं, शहर के लोगों को सुरक्षित और स्वच्छ रखने का काम इन लोगों के द्वारा किया जा रहा है, और इसी इन लोगों के स्वास्थ्य के साथ ही जिला प्रशासन जैसे खेल रहा हो ऐसा प्रतीत होता है। जब सफाई कर्मियों से बात की गई तो उनका कहना है कि उन्हें अब तक मास्क नहीं दिए गए हैं, इसी वजह से वह बिना मास्क के यहाँ पर काम कर रहे हैं, और उन्हें जो मास्क पहले दिए गए थे वो मास्क 1.5 साल पुराने हैं। मास्क, जैसे कि हम सब जानते हैं कि जो मास्क होते हैं वो वन टाइम यूज़ होता है, 24 घंटे यूज़ करके उसे फेंक देना होता है, लेकिन इन लोगों को 1.5 साल पुराने अनहाइजीनिक मास्क दिए गए और इन्हीं से उन्हें काम करना होता है। इसी बीच सफाई कर्मियों ने यह मांग की है कि उनमें मास्क का वितरण किया जाए, ताकि वो भी जिस तरह वो सफाई बनाए रख के लोगों को सुरक्षित रख रहे हैं, उस तरह जिला प्रशासन भी उनके स्वास्थ्य का ध्यान रखते हुए सभी सफाई कर्मचारियों में मास्क का वितरण करे। सर, हमें जो खरीदवा गया था अवेलेबल होता नहीं, लाइन हमें तरह तो हमें प्रोवाइड कर दीजिए। કેટલા કર્મચારીઓ અહીંયા સાફ સફાઈ કરી રહ્યા છે? 6 જણ છે, 6 કર્મચારી. અત્યારે તાત્કાલિક સફાઈ કરવાનું કારણ શું? ભાઈ, આ બધું કોરોના એના માટે જે ગંદકી હોય એને એમ રેગ્યુલર તો સફાઈ થાય છે, પણ જે થોડી વધારે એની ઇન્વેસ આવે રોજ બહુ ફેલાય ને, એના માટે મેં કલેક્ટર કચે. હા, આજે કોઈ આવ્યો છે અહીંયા? ના ના, આજે તો અમને એવી કોઈ સૂચના નથી. નાયબ મુખ્યમંત્રી અમારા સાથે સાહેબ, અમારું કોઈ સૂચના નહીં, પણ અમારી રેગ્યુલર સફાઈ છે, એ રેગ્યુલર સફાઈ કરવાની છે. ત્યાં ગાડી બાજુમાં કચરો પણ પડ્યો છે, ગંદકી છે, એ તો કોર્પોરેશનના ડોર ટુ ડોર ગાડી આવીને લઈ જશે. છેલ્લા કેટલા દિવસથી અહીં ગાડી પડેલી છે? દરરોજનો કચરાનો નિકાલ થાય છે. ગઈકાલે બી કોર્પોરેશનની ટીમ આવી અને બધું લઈ ગયા હતા. હવે રૂટ પર ગઈ હોય કચરાની ગાડી, એ બપોર પછી આવીને, એનો રૂટ હોય છે, બપોર પછી આવીને ખાલી કરી જશે. આપ કોણ છો અને કયા વોર્ડમાં ફરજ બજાવો? હું કોન્ટ્રાક્ટર છું સાહેબ, પોતે વોર્ડ નંબર 4 છે, અને અહીંયા એન્જિનિયરિંગ શાખાની અંદર કોઈને માસ્ક આપવામાં આવેલા નથી, અને માસ્ક નહીં આપવાના કારણે કામદારો અમને રજૂઆત કરતા રજૂઆતને અમે ધ્યાનમાં રાખીને હું અહીંયા વોર્ડ ઓફિસમાં આવેલો છું. એન્જિનિયર શાખામાં મળ્યો, એન્જિનિયર શાખાના કામ અધિકારીઓ એવું કહે છે કે કાલુપુરથી માસ્ક આવ્યા નથી. કાલુપુરના અધિકારી છે સુપરિન્ટેન્ડન્ટ એચ એન શાહ સાહેબ સાથે મારા ટેલિફોનિક પર વાત થઈ. એચ એન શાહ સાહેબ એવું કહે છે કે અમે કોઈ નવા પરચેસ અત્યાર સુધી માસ્ક કર્યા જ નહીં. આજે હમણાં જે બધાને માસ્ક આપવામાં આવ્યા છે એ 1.5 વર્ષ જૂના માસ્ક છે, અને નવા માસ્ક પરચેસ કરીશું ત્યારે આપીશું. તો સાહેબ, અમને જે લોકો કામદારોને આપવામાં આવેલા છે, સફાઈ કામદારો ટોટલી તમામ સફાઈ કામદારોને, એ 1.5 વર્ષ જૂના માસ્ક આપે છે. વિચાર કરો કે આજે આટલું મોટું તંત્ર છે, વડોદરા શહેરનું કોર્પોરેશન, સ્માર્ટ સિટીવાળું કોર્પોરેશન છે, અને એ કોર્પોરેશનમાં આજે માસ્ક નથી. આટલું મોટી ભયંકર દેશ વિદેશોમાંથી જે વાયરસ આવી રહ્યો છે, કોરોના વાયરસને બીકને બધા લોકો ભયભીત છે, ત્યારે કોર્પોરેશન પાસે હજુ પરચેસ કરેલા, આ દિવસે કે પરચેસ કરેલા માસ્ક નથી, ને જે માસ્ક આપવામાં આવેલા છે તમામ કામદારોને એ 1.5 વર્ષ જૂના માસ્ક છે. હમણાં જો માસ્ક નહીં મળે તો શું કરશો? માસ્ક નહીં મળે તો અમે કમિશનરશ્રીને, કલેક્ટરશ્રીને અને મેયરશ્રી, ડેપ્યુટી મેયર બધાને અમે રજૂઆત કરીશું. જો તે અગર એમ બી એ નહીં સાંભળે ને માસ્ક નહીં આપે તો પછી ના છૂટકે અમારે અમારું કામ બંધ કરવું પડશે, કેમ કે આ તો અમારા આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે.